नमस्कार, हूँ छू निकी ने आप जो रहा जो चैनल सूरत ना स्पीड न्यूज। ब्याज खोरी पठाणी उघराणी न आपी सकता है युवा ने जीव गुमावानो वार आव्यो छे। सूरत ना अमरोली विस्तार में आवेला सरिता एपार्टमेंट में रहता अने अश्वनी कुमार खाते स्मशान खाते बाड़कों ने दफन विधि माटे कबर खोदवानुं काम करता विजय ने आज बे दिवस पहला केटलाक लोकोए मार मार्यो हतो। आ घटना की जानकारी मळता ज विजय नो परिवार तात्कालिक दौड़ी आवीने विजय ने सारवार माटे हॉस्पिटल खाते खसेड्यो हतो, ज्यां विजय ने तबीबे मृत जाहेर कर्यो हतो। आ मामले पुलिसे गुनो नोंधी तपास करता मरनार विजय ने वराछाना भवानी सर्कल नजीक आवेल धनराज माछी नामना व्याजनो वेपार करता फाइनांसर तेना सागरितो पासेथी रुपया 20,000 व्याजे लीधा हता। तेनी उघराणी मामले धनराजे भावेश गिरीश अने सांकळ साथे मळीने मार माँ जो कि ढोर मार मराता युवानुं मौत थयुं हतुं। आ युवानी हत्या मामले पुलिसे व्याजखोर धनराज साथे तेना सागरितो धरपकड़ करी वधु तपास हाथ धरी छे। विजय उर्फे लालाभाई पटेल ने कोई अजाण्य इसमें मार मारी ने मौत निपजावेल छे। ए रीतनी फरियाद तेओना पत्नी सुनलबेन वराछा पुलिस स्टेशन में आपेल तो वराछा पुलिस स्टेशन आ बाबते गुनो रजिस्टर कर आगे तपास हाथ धरता एम कुल 4 आरोपी की संडोनी तपास दरमियान जनाई आएगी और चार आरोपी जो है ये चार आरोपी गुना का धरपकड़ कर 4 आरोपी जो नाम है यहाँ मुख्य है एक भावेश उर्फे टकली, बीजो आरोपी है गिरीश, त्रीजो आरोपी है धनराज कहार और चौथो आरोपी है शंकर राठौर। आ चार आरोपी गुना ने बाबते पूछपरछ करता एम आ भावेश धनराजे आ जो मरण जना विजय उर्फे लालो है ये उछी पैसा आपेला हुआ तपास दरमियान जानव्यू है 20,000 रुपया अने आ घना समय थी आ विजय इन्हें पैसा परत नतो करते एटले वधारे पड़तो मार मारी लाकड़ा फटका थी एनाथी अर्धी रात्रे इन्हें जे कतारगाम खाते अश्विनी कुमार स्मशान गृह आएलू है ये स्मशान गृह में अमे छोड़ी दीधेलो खसेड़ी स्थानिको स्थल पर कामगिरी हाथ धरी। જે પેશન્ટ લોકોને નોર્મલ લાગેલો હતો ને એ લોકો બી ઘણા કે અમને બેસાડી દો, મેં કહ્યું સિરિયસ એ લોકોને પહેલે જવા દો, એ બાકીના જે નોર્મલ છે એ લોકોને હું લઈ જાઉં। ભાઈ 4 જણા હતા, જે 2 જણા ઠીકઠાક લાગેલું છે, બે જણા હાથ ફક્યા છે। અને કઈ રીતનું એક્સિડન્ટ થયું? હાઈવે પરથી પણ જતો હતો, માવીથી જતો હતો સુરત જાય અને લક્ઝરી આપીથી સુરતથી વાપી સાઈડ તો ટ્રકર આઈસન ટ્રકર નું આવી કે હાઈવે ક્રોસ કરીને એ લોકો રોંગ સાઈડ આવી તો લક્ઝરી આવે છે તો બી લક્ઝરીને ઘણી ટ્રાય કરી કે ગાડી બચી જાય તો લક્ઝરીને ડ્રાઈવર થોડા ઠીક છે। सर एक्सीडेंट हुआ वही सुबह नाश्ता किया उतरे होटल के पास अचानक। अरे कितने लोग थे बस में? बस में तो सर ओवरफुल थी सर, पूरा गैलरी भी फुल था। कांग्रेस में रहता युवक के परिणीता साथ प्रेम लग्न कर बाद साव की सगीर पुत्री साथ दुष्कर्म आचरता फरियाद नोधाई जो कि 2 महीना थया होवा छता पण आ अंगे कोई कार्यवाही न थता। माता ने पुत्रीए पुलिस अधीक्षक ने अरजी कर न्याय की पुकार लगाई है। मूल ढूलियाना कामरेज में रहती युवती लग्न 2005 में निंबातना युवक साथ था जो लग्न जीवन दरमियान 2 पुत्री और 1 पुत्र हो। दरमियान 2013 में पहला पति ने तलाक आप उन में रहता रही साथ प्रेम लग्न कराया था। लग्न बाद कामरेज चौकड़ी पास रहवा लग्या था। मूल राजस्थान पालीनो वती रहीस लॉकडाउन दरमियान वतन फसाई जता बाड़कों साथ एकली रहती हसीना आंबोली रहवा गई थी। त्यारबाद 2 महीना में रहीस गाम की परत आया तो तरह सगीरा पिता की हैवानियत पर्दाफाश करो। 24 जून ना रोज हसीनाए पत्नी बीमारी इलाज मे 2-4 दिवस कुकरमुंडा जवानी बात करता 14 वर्षीय पुत्री गभराई गई थी। एकली नहीं रहू जानी साथ लई जवा जीत करता हसीनाए आंगे पूछू जगीरा पिता की हैवानी पर्दाफाश करो। मेरा नाम नरगिस है, मैं कामरेज में रहती थी। 2013 में मैंने दूसरा हस्बैंड करी थी। पिछले 1 साल से मेरी बच्ची के साथ गलत काम कर रहा मेरा घरवाला 5 बार। इसके बारे में आपको कब पता चला? मैं कुकरमुंडा जाने का बोली कि कुकरमुंडा जाने का है दवाई लेने के लिए, तो मेरी बच्ची बोलने लगी मैं भी आऊँगी। तो मैं बोली क्यों? तो बोलते अब्बा 5-6 बार मेरे साथ ऐसा काम अब्बा ने कर लिया गलत काम, मैं भी तेरे साथ चलूँगी। तो मैं बोली बेटा मेरे पास भाड़ा नहीं है। तो सुन के फिर मैं उसको फ़ोन लगाई कि तू घर पर आ फटाफट। तो बोले कि क्यों? तो मैं बोली काम है। तो बोले हाँ आ रहा ऐसा बोला। फिर मेरे को बोलता बोले नहीं सही, तो मेरे ऐसा बोली कि तुम घर पर आओ, तुमने मेरी बच्ची के साथ गलत काम करे। तो बस फोन स्विच ऑफ करके उनके चाचा के भाई यहाँ पे आके बंडी बाजार संजर में रुके हो, उनके चाचा के उनके भाई के वहाँ आके छोटल्ली
चोटली खान, शरीफ खान, जुनेद खान, अजरू खान। સુરતીઓના પોતિકા કહેવાતા ચલની પડવાના તહેવારમાં સુરતના ડુમસ રોડ પર સુરતીઓ મોટી સંખ્યામાં પરિવાર અને મિત્રો સાથે ઘારી અને ભૂસુરી મિજબાની કરવા માટે દર વર્ષે પહોંચી જતા હોય છે. દર વર્ષે આ રોડ પર સુરતીઓની સંખ્યા એટલી મોટી હોય છે કે પોલીસે ટ્રાફિક ડાયવર્ટ કરવા માટે ખાસ જાહેરનામું પ્રસિદ્ધ કરવું પડે છે. જો કે આ વર્ષે કોરોનાને કારણે કમિશનર તેમજ મેયરે સુરતીઓને ઘરે જ ઘારી ખાઈને ચલની પડવાની ઉજવણી કરવા માટે અપીલ કરી હતી. જોકે મહાપાલિકાએ આગોતરી જાહેરાત કરવા છતાં ઘણા લોકો ચલની પડવામાં પોતાની કાર વાહનોમાં પરિવાર સાથે પાલે પણ ડુમસ રોડ પર ધામા નાખ્યા હતા. ગૌરવ પથ પાસે ઉના મંગલા રોડ અને VIP રોડ પર લોકોનું આગમન વધતા પાલિકાના અટવાદાર અને ઉમરા પોલીસની સંયુક્ત ટીમ અગાઉથી જાગૃતિ વેન તેમજ પેટ્રોલિંગ કરી ટોળે ફરતા લોકોને સમજાવવા પડ્યા હતા. વાઈ જંકશન ખાતે ઝોનના સ્ટાફ સાથે જીવાજોડી પણ થઈ હતી. જોકે પાલિકાએ રોડ પર ફૂટપાથ પર ફ્રેન્કી પાણીપુરી સહિતના ખાણીપીણીના દબાણોને દૂર કરી દીધા હતા, તેથી લોકો એકત્રિત થયા ન હતા. મનપા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નાવડીયાવાડા ખાતે બનાવાયેલા નદી કિનારા પરના વોકવે પરના પાઇપ ચોરાઈ ગયા છે. આશ્ચર્યની વાત એ છે કે પાઇપ ચોરાયા તેના 5-6 દિવસ બાદ પણ સંબંધિત અધિકારીઓને અંગે ખબર નથી અને ઝોનના કાર્યપાલક કિશને દેવાસીસ બસાકીને જ્યારે અંગે પૂછવામાં આવ્યું તો તેમણે એકદમ બેજવાબદારીપૂર્વક જણાવ્યું કે વોકવે તેમના મેન્ટેનન્સની જવાબદારી તેમના પરિઘમાં આવતી નથી, તે બીજા વિભાગ સંભાળે છે. જ્યારે સિટી ઇજનને વાત કરતાં તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું કે વોકવે અને હાલના રિવરફ્રન્ટની તમામ જવાબદારી સેન્ટ્રલ ઝોનના અધિકારીઓની હોય છે. અડાજણમાં ડોક્ટર પત્નીની સમય સૂચકતાને કારણે ચોરી થતા રહી ગયું હોવાનું સામે આવ્યું છે. અડાજણમાં રહેતા ડોક્ટરના ઘરે તસ્કર ચોરી કરવા આવ્યો હતો. દરમિયાન ડોક્ટરની પત્નીએ સીસીટીવી કેમેરામાં પાર્કિંગમાં એક ચોરને ચોરી કરતા જોઈ તેણે તાત્કાલિક 100 નંબર પર પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી. આથી અડાજણ પોલીસની PCR વાન 5 મિનિટમાં ત્યાં આવી ગઈ હતી. એટલામાં ચોર ભાગવા જતાં પોલીસે તેને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. પકડાયેલો ચોર વોચમેનનું કામ કરે છે અને નેપાળી હોવાનું બહાર આવ્યું છે. અડાજણ પોલીસમાં ડોક્ટર પ્રણવ ઠાકરે અંગે ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે ચોરીની કોશિશનો ગુનો નોંધી પકડાયેલા શખ્સની સામે કાર્યવાહી કરવા માટે તજવીજ હાથ ધરી છે. કોરોનાને કારણે રત્ન કલાકારો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે. પગાર કાપ હજુ પણ અમુક કંપનીઓ દ્વારા કરવામાં આવી રહ્યો હોવાના રોષ સાથે રત્ન કલાકાર યુનિયન દ્વારા કલેક્ટર અને લેબ કમિશનરને આવેદનપત્ર આપીને રત્ન કલાકારો માટે આર્થિક પેકેજની માંગ કરવામાં આવી હતી. સાથે રત્ન કલાકારોને બોનસ આપીને પૂરતો પગાર આપવાની રજૂઆત પણ કરવામાં આવી છે. આજે અમે સુરત જિલ્લા કલેક્ટર શ્રી, ફેક્ટરી ઇન્સ્પેક્ટર સાહેબ અને ડેપ્યુટી લેબર કમિશનર સમક્ષ એવી રજૂઆત લઈને આવ્યા છીએ કે હીરા ઉદ્યોગમાં મજૂર કાયદા મુજબ દરેક કામદારનો બોનસ અધિકાર છે, દરેકને બોનસ મળવો જોઈએ. પણ હીરા ઉદ્યોગમાં એન પ્રકારે મજૂર કાયદાનું પાલન ન થતું હોવાના કારણે રત્ન કલાકારોને બોનસથી વંચિત રહેવું પડે છે. ત્યારે અમે જિલ્લા કલેક્ટરશ્રીને આ બાબતે મધ્યસ્થી કરી એક કમિટીની રચના કરી અને હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને બોનસ મળે એ માટે પ્રયત્ન કરવામાં આવે એવી રજૂઆત લઈને અમે આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. સુરતમાં કોરોનાની એન્ટ્રી પછી માર્ચ મહિનાથી સરથાણા પ્રાણી સંગ્રહાલયને બંધ કરી દેવામાં આવ્યું હતું. જોકે રવિવારથી પ્રાણી સંગ્રહાલય ફરી શરૂ કરવામાં આવ્યું છે. પ્રાણી સંગ્રહાલયમાં મુલાકાતીઓની સંખ્યા મર્યાદિત કરવા માટે ઓનલાઈન બુકિંગ શરૂ કરવામાં આવ્યું છે. પરંતુ રવિવારે પહેલા દિવસે સરથાણા નેચર પાર્કમાં ફક્ત 162 મુલાકાતીઓ આવ્યા હતા. આગામી 10 દિવસ સુધી હજી પણ પ્રાણી સંગ્રહાલયમાં પ્રવેશ માટે ઓનલાઈન ટિકિટ બુકિંગ કરવામાં આવશે. ઓનલાઈન બુકિંગમાં મુલાકાતીઓની સંખ્યા મર્યાદિત રહે ત્યારબાદ ટિકિટ બારી પરથી ટિકિટ ફાળવવામાં આવશે કે નહીં તેનો નિર્ણય કરાશે. મહત્વની વાત એ છે કે મહાનગરપાલિકાએ સરથાણા નેચર પાર્કમાં પ્રતિરોજ 1000 અને રવિવારે 2500 ટિકિટ ઓનલાઈન બુક થાય તેવી વ્યવસ્થા કરી છે. તેની સામે પહેલા દિવસે માત્ર 162 મુલાકાતીઓ જ આવ્યા હતા. હું ડૉક્ટર રાજેશ પટેલ, ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ સુરત મહાનગરપાલિકા. સુરત જો માર્ચ મહિનાથી કોરોનાની પરિસ્થિતિને લીધે મુલાકાતીઓ માટે બંધ કરવામાં આવેલું હતું. ગત 1 તારીખથી આપણે 1 નવેમ્બરથી મુલાકાતીઓ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હાલ પૂરતું મુલાકાતીઓની સંખ્યા લિમિટેડ રાખવા માટે ઓનલાઈન ટિકિટ બુકિંગ કરીને જે મુલાકાતી આવે એને જ પ્રવેશ આપવામાં આવે છે. એ સિવાય ગેટ પર એનું હેન્ડ સેનિટાઇઝ કરવાના, કમ્પલસરી માસ્ક પહેરવાનું, જો પ્રિમાઇસીસમાં બી પણ સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાનું ફરજિયાત રાખવામાં આવ્યું છે. હાલ તુરંત મુલાકાતીઓનું વધારે ક્રાઉડ નહીં થાય એ માટે લિમિટેશન માટે દિવસના 1000 મુલાકાતીઓને પ્રવેશ આપવામાં આવે છે અને રવિવાર અને જાહેર તહેવારના દિવસે 2500 મુલાકાતીઓની લિમિટ રાખવામાં આવી છે. થોડા દિવસના મોનિટરિંગ કર્યા પછી આપણને એવું લાગશે કે બહુ કંઈ એવો પ્રોબ્લેમ કે ઇસ્યુ આવતો છે નહીં તો કમિશનર સાહેબની મંજૂરી લઈને મુલાકાતીઓની સંખ્યા વધારવાની કામગીરી હાથ ધરવામાં આવશે. નાના જે બાળકો છે, પ્રેગ્નન્ટ વ્યક્તિઓ, ગર્ભવતી મહિલાઓ છે અને જે 65 અપના જે માણસો છે, વયવૃદ્ધ,
કે જેઓ કોરોનાથી વધારે પ્રભાવિત થવાની શક્યતાઓમાં રહેલા છે એ લોકોને આપણે મુલાકાત ન લેવા માટે વિનંતી કરેલી છે. ઓનલાઈન ટિકિટ આપણે કોર્પોરેશનની જે વેબસાઇટ છે એના પર જઈને લોગિન કરીને અને કોઈ બી શહેરીજન એમાંથી બુકિંગ કરાવી શકે છે.